नमस्कार विद्यार्थी मित्रों, 905 ऑब्जेक्ट ओरिएंटेड एनालिसिस विथ डिजाइन एंड यूएमएल। तो लास्ट लेक्चर्स में अपने पैरल सिस्टम ना क्लास डायग्राम और यूज केस डायग्राम्स नी स्टडी करी और ड्रॉ कराया था। यूज केस डायग्राम और क्लास डायग्राम्स कई रीते काम करे छे, बराबर। तो आज आपणे नेक्स्ट सिस्टम्स स्टडी करवानी छे, बराबर। तो लास्ट जे डायग्राम्स आपणे बनाव्या तो यूज केस डायग्राम जे तमारी सामे छे तमे जोई शको छो। तो यूज केस डायग्राम्स मां तमने कोई क्वेरी अथवा कोई क्वेश्चन्स हो तो तमे पूछी सको, बराबर। क्लास डायग्राम में कोई डाउट्स हो तो पूछी सको, बराबर। जेने आपणे प्रॉपरली स्टडी करी थी। नाउ सी हियर, टुडे विल डिस्कस अबाउट कोलैबोरेशंस डायग्राम इन पैरेलल सिस्टम, बराबर। तो नव डायग्राम्स एड करवा माटे न्यू नवी स्लाइड मैं लई लीधी छे। मॉडल ना अंदर एड डायग्राम्स अने कोलैबोरेशंस डायग्राम्स माटे आपणे क्यूँ यूज करता था तो के कम्युनिकेशंस डायग्राम्स आपणे यूज करीए छे, बराबर। आ कोलैबोरेशंस डायग्राम्स में कोई डाउट हो तो आप तमे पूछी सको। कोलैबोरेशंस डायग्राम्स कोने कही सको, बराबर। तो आप कोलैबोरेशंस डायग्राम्स की बात करी थी, बराबर। एम क्या टाइप्स ना नोटेशंस यूज थाय, बराबर। तो कोलैबोरेशंस डायग्राम्स कोने कही सकते। तो आप कोलैबोरेशंस डायग्राम्स कई रीते काम करे छे नी वात आपणे करी थी, बराबर। के मेसेज कई रीते काम करे छे, कोलैबोरेशंस डायग्राम्स कई रीते काम करे छे, बराबर। तो आपणे तो पेरोल सिस्टम नू कोलैबोरेशंस डायग्राम्स बनावानो छे। तो कोलैबोरेशंस डायग्राम केवी रीते ड्रॉ थशे पेरोल सिस्टम, तो शू करी मैं ओपन द स्टार यूएमएल एंड ओपन द स्टार यूएमएल एंड एड द डायग्राम, एड डायग्राम अने एना अंदर कई डायग्राम्स मैं एड कर्यो छे तो के कम्युनिकेशंस डायग्राम। कम्युनिकेशंस डायग्राम ने अपने कोलैबोरेशंस डायग्राम बहुत हार से एवं कही तू मैं लास्ट टाइम। तो कोलैबोरेशंस डायग्राम्स बनावा माटे आपणे पहेला शू करवू पड़े तो के एना माटे आपणे एड करीए छे, शू कहीए छे, અને એમાં આપણે અલગ અલગ ઓબ્જેક્ટ બનાવીએ છીએ। એમાં લખી પરચેઝિંગ ડેફ, પહેલો ઓબ્જેક્ટ છે મારો પરચેઝિંગ ડેફ, બીજો ઓબ્જેક્ટ છે મારો ઇન્વેન્ટરી, ઇન્વેન્ટરી ओके। एक छे सप्लायर, इन्वेंटरी मीन्स के पेरोल मैनेजमेंट सिस्टम, अने एक छे मारो ऑब्जेक्ट परचेजिंग ऑर्डर।
મારા પાસે ચાર ઓબ્જેક્ટ છે, ચાર કમ્પોનન્ટ કોલોબરેશન છે. આ ચારે ચાર ઓબ્જેક્ટને કોલોબરેશન્સ કરવાના છે, જેથી મારે સિસ્ટમ ઇન્વેન્ટરી મેનેજમેન્ટ મીન્સ કે પેરોલ સિસ્ટમ્સ પ્રોપરલી વર્ક કરે છે એવું કહી શકાય. તો કે પરચેઝિંગ ડેપ્થ શું કામ કરશે? તો કે પહેલી ઇન્વેન્ટરી મેનેજમેન્ટ લેવલ ચેક કરશે. શું કરશે? ઇન્વેન્ટરી મેનેજમેન્ટ લેવલ એવું કહી શકાય, ચેક ઇન્વેન્ટરી લેવલ, ચેક ઇન્વેન્ટરી. ઓકે, એ જ રીતે ઇન્વેન્ટરી લેવલ્સ અને રિસ્પોન્સ આવશે. અને એ રિસ્પોન્સ શું આવશે? કે ઇન્વેન્ટરી કેવું લેવલ્સ ધરાવે છે. તો આપણે લખી દઈએ લો લેવલ. જો લો લેવલ્સ ધરાવતું હોય તો આ પરચેઝિંગ ડેપ્થ એ સપ્લાયર પાસે રિક્વેસ્ટ કરે છે. શું કરે છે? સર્ચ સપ્લાયર કરે છે. સર્ચ સપ્લાયર બરાબર. હવે શું કર્યું મેં? તો કે પરચેઝિંગ ડેપ્થ એ મારું પેલું ઇન્વેન્ટરી લેવલ ચેક કરે છે. શું કરે છે? ઇન્વેન્ટરી લેવલ્સ છે. એ ઇન્વેન્ટરી લેવલ્સ એને રિસ્પોન્સ આપે છે પરચેઝ ડેપ્થને, પેરો સિસ્ટમ. અને એ પરચેઝ ડેપ્થ એ સર્ચ સપ્લાયર કરે છે. શું કરે છે? સપ્લાયરને સર્ચ કરવાનું કામ. આ સપ્લાયર સર્ચ થઈ ગયા પછી એ શું કરે છે? તો કે પરચેઝિંગ ડેપ્થ એ પરચેઝિંગ ઓર્ડર્સ નક્કી કરે છે, જનરેટ પરચેઝ ઓર્ડર. ઓર્ડર પરચેસ ઓર્ડર જનરેટ કરે છે. આ જો ઓર્ડર પરચેસ જો જનરેટ થઈ જાય, શું થઈ જાય? પરચેસ ઓર્ડર જો રિસ્પોન્સ એને જનરેટ થઈ જાય ઓર્ડર પરચેસ જનરેટ થઈ જાય તો એ સપ્લાયરને શું કહે છે? કે ભાઈ તું ઓર્ડર સેન્ડ કરી દે. સેન્ડ પરચેસ ઓર્ડર, સેન્ડ પરચેસ ઓર્ડર. આ જો એને ઓર્ડર મળી જાય પછી એ શું કરી શકે છે? તો કે સ્ટેટસ સેન્ડ કરી શકે છે. શું કરી શકે? સેન્ડ, એને સ્ટેટસ સેન્ડ કરે છે. ખ્યાલ આવે? શું કર્યું? તો કે મારી પાસે
कोई इन्वेंटरी मैनेजमेंट करवा माटे ना चार ऑब्जेक्ट हता। ए चार ऑब्जेक्ट कई रीते कोलेबोरेशन थाय छे तेमा वात करी के आ डायग्राम शू काम करे छे के मानी लो के कोई ऑर्डर्स माटे तमे कोई इन्वेंटरी मां परचेजिंग माटे ऑर्डर करो छो ते आ ऑर्डर्स नो डायग्राम छे। हला जे तमारी सामे मैं ड्रॉ कर्यो बराबर जेथी तमने प्रॉपर ख्याल आवे के कई रीते ऑब्जेक्ट अलग अलग कोलेबोरेशन थाय छे बराबर। तो आ ऑब्जेक्ट डायग्राम्स तो के एने शू करी पेला तो के परचेजिंग डेप्थ नामनो जे ऑब्जेक्ट हतो ए इन्वेंटरी साथे शू थाय छे कोलेबोरेशन्स मां आवे छे। शू करे छे तो के इन्वेंटरी साथे कोलेबोरेशन्स करे छे मींस के चेक करे छे। इन्वेंटरी जे ऑब्जेक्ट छे एनु लेवल्स नो रिस्पोन्स आपे छे। शू करे छे એના લેવલ્સનો રિસ્પોન્સ જેને રિસ્પોન્સ પ્રોપર મળી જાય તો આ પરચેજિંગ જે ડિપાર્ટમેન્ટ છે એ શું કરે છે સપ્લાયર શોધે છે। શું શોધે છે સપ્લાયર જો એને સપ્લાયર મળી જાય તો એ શું કરે છે તો કે જો પોઝિશન્સ ચાર જનરેટ ધ પરચેસ ઓર્ડર ઓર્ડરને શું કરે છે જનરેટ કરાવે છે। જો પરચેસ ઓર્ડર જનરેટ થઈ જાય તો સપ્લાયરને શું કરે છે પરચેસ ઓર્ડર સેન્ડ કરે છે। શું કરે છે સપ્લાયરને પરચેસ ઓર્ડર સેન્ડ કરે છે અને જો પરચેસ ઓર્ડર સપ્લાયરને મળી જાય પછી એ શું કરે છે ઓન્લી એન્ડ ઓન્લી સ્ટેટસ સેન્ડ કરે છે કે ભાઈ તારો જે માલ મેં પરચેસ કરાયો હતો એ આ સપ્લાયર સુધી આ સ્ટેટસ પ્રમાણે આ ઇન્વેન્ટરી મેનેજમેન્ટ મેનેજ થાય છે બરાબર। તો આ તો કોલેબોરેશન્સ ડાયાગ્રામ ઇન પેરોલ સિસ્ટમ જો અહીંયા લખું છું તમને ખ્યાલ આવે કે કોલેબોરેશન્સ ડાયાગ્રામ ઇન પેરોલ collaborations diagram in payroll system જેને આપણે ઇન્ટરેક્શનલ ડાયાગ્રામ્સ પણ કહીએ છીએ। કોલેબોરેશન્સ ડાયાગ્રામ ને સિક્વન્સ ડાયાગ્રામ ને આપણે ઓબ્જેક્ટ ડાયાગ્રામ પણ કહીએ છીએ। શું કહીએ છીએ ઓબ્જેક્ટ ડાયાગ્રામ। તો આપણે વાત કરી કોલેબોરેશન્સ ડાયાગ્રામ્સ જો આ ડાયાગ્રામ્સ માં કોઈ તમને ડાઉટ કોઈ ક્વેરી કોઈ ક્વેશ્ચન્સ હોય બરાબર તો તમે પૂછી શકો છો કે કોલેબોરેશન્સ ડાયાગ્રામ્સ મીન્સ કોને કહી શકાય કઈ રીતે ડ્રો થાય છે તો મોડલ્સના અંદર એ ડાયાગ્રામ્સના અંદર કમ્યુનિકેશન્સ ડાયાગ્રામ જે અલગ અલગ ઓબ્જેક્ટ કનેક્ટરનો યુઝ થાય છે સેલ્ફ કનેક્ટર જો એનો એ ઓબ્જેક્ટ એ પોતે વર્ક કરતો હોય તો એ ટાઈમે તમે સેલ્ફ કનેક્ટર યુઝ કરી શકો છો બરાબર। તમે ધારો કે આ રીતે જો અહીંયા છે નહીં પણ અહીંયા એ આ આ ઓબ્જેક્ટ જો એ ઓબ્જેક્ટ પોતે ને પોતે કામ કરતો હોય બરાબર જેને આપણે સેલ્ફ કનેક્ટર કહીએ છીએ તો એ ટાઈમે તમે આ સેલ્ફ કનેક્ટર યુઝ કરી શકો છો બરાબર। બાકી તમે કોઈ ઓબ્જેક્ટ બીજા ઓબ્જેક્ટને ઇન્ટરેક્ટ કરતો હોય તો એ ટાઈમે તમે ફોરવર્ડ અને રિવર્સ મેસેજનો યુઝ કરી શકો ઓનલી ને ઓનલી સિમ્પલ કનેક્ટરનો યુઝ કરો છો કનેક્ટરનો યુઝ કરો છો અને લાઇફ લાઇન શું દર્શાવે છે તો ધીસ ઇઝ ધ રિપ્રેઝન્ટ ધ ઓબ્જેક્ટ એ શું દર્શાવે છે તો કે ઓબ્જેક્ટને રિપ્રેઝન્ટ કરવા માટે જે રિપ્રેઝન્ટ કરે છે એ દર્શાવે છે એ બતાવે છે બરાબર। તો આ ડાયાગ્રામ્સમાં કોઈ ખ્યાલ ના આવે તો તમે પૂછી શકો પેરોલ સિસ્ટમ ઇન એમાં આપણે ઇન્વેન્ટરી મેનેજમેન્ટનો ઓર્ડર ક્લાસ ઓર્ડર્સ કઈ રીતે આપે છે પરચેઝિંગ ઓર્ડર સપ્લાયર થ્રુ પરચેઝિંગ ડિપાર્ટમેન્ટ એ કઈ રીતે કોલેબોરેશન્સ થાય છે તો એનો ડાયાગ્રામ્સ તમારી સામે છે તમે જોઈ શકો છો બરાબર। કોઈ ડાઉટ હોય કોઈ પ્રશ્ન હોય કોઈ ક્વેરી હોય તો તમે પૂછી શકો છો બરાબર। ધેન
લાઈનો કલર્સ તમારે ચેન્જ કરો ફોર્મેટના અંદર પણ તમે કરી શકો છો. કોઈ ઓબ્જેક્ટ્સને તમારે ફોર્મેટ કરવો હોય, ફિલ કલર કલર ફિલ્સ કરવો હોય તો પણ તમે કરી શકો છો. જો બરાબર લેશું તમારો ડાયગ્રામ્સ ટોપર્સ, કોઈ લાઈન કલર્સ કરવો છે બરાબર તમે કરી શકો છો. જો લાઈન બરાબર, અથવા કોઈ મેસેજને તમારે ફોર્મેટ એડ કરવો છે બરાબર તો પણ તમે કરી શકો છો. ફોન્ટ ચેન્જ કરો, એરિયલ બ્લેક છે અત્યારે બરાબર, તો ટાઈમ્સ ન્યૂ રોમન કરવા હોય અથવા કલરફુલ બનાવવા તો તમે બનાવી શકો પરચેઝ બરાબર, જેથી તમને પ્રોપર ખ્યાલ આવે કયો ઓબ્જેક્ટ છે કયો મેસેજ છે બરાબર, એ રીતે તમે યુઝ કરી શકો છો, ફોર્મેટિંગ્સમાં પણ યુઝ કરી શકો છો બરાબર. તો આ ડાયગ્રામ્સમાં તમને કોઈ ડાઉટ હોય તો તમે પૂછી શકો બરાબર. નેક્સ્ટ ડાયગ્રામ જે છે સિક્વન્સ ડાયગ્રામ, સિક્વન્સ ડાયગ્રામ્સ સિક્વન્સ ડાયગ્રામ કઈ રીતે કામ કરે છે તો આને સેવ કરી દઈએ. કોલોબ્રેશન અંડરસ્કો એરો હવે ફાઇલ ન્યૂ મોડેલ્સ અંદર એડ ડાયગ્રામ્સ અને સિક્વન્સ ડાયગ્રામ એરો સિસ્ટમ નો સિક્વન્સ. તો સિક્વન્સ ડાયગ્રામ્સ બનાવવા માટે શું કરવું પડશે તો કે ઓબ્જેક્ટને પહેલાં આપણે રિપ્રેઝન્ટ કરવા પડશે. તો એ ઓબ્જેક્ટ શાનાથી, તો લાઈફ લાઈનલી ઇઝ ધ ઓબ્જેક્ટ. એવા ઓબ્જેક્ટની વાત કરીએ, પહેલો ઓબ્જેક્ટ છે જીયુઆઈ લોગો. એનું નામ આપી દઈએ લોગો બરાબર. બીજો ઓબ્જેક્ટ જે છે એનું નામ આપી દઈએ વેલકમ. થર્ડ વાળો ઓબ્જેક્ટ જે છે એ છે ગ્રુપ, ગ્રુપ ઓબ્જેક્ટ માટે. એના પછી બીજો કયો ઓબ્જેક્ટ બનાવશો? પેરોલ સિસ્ટમ, પેરોલ સિસ્ટમ્સ બનાવી છે મારે બરાબર. તો પેરોલ સિસ્ટમ માટે કોઈ ડાયગ્રામ્સ સિમ્પલ હોય તો તમે યુઝ કરી શકો છો બરાબર, જેથી આપણને ખ્યાલ આવે. તો પેરોલ સિસ્ટમ માટે પેરોલ સિસ્ટમ પેરોલ સિસ્ટમ કઈ રીતે કામ કરે છે
આપણે એક સિમ્પલ ડાયાગ્રામ બનાવીએ કે પેરોલ ને બેંક મેનેજમેન્ટ ઓર્ડર્સમાં પેમેન્ટ કઈ રીતે કરે છે, બરાબર? તો એના રિલેટેડ ડાયાગ્રામ્સ બનાવીએ. તો ફાઇલ ન્યૂ લઈ લઈએ અને એના અંદર મોડેલ્સના અંદર એ ડાયાગ્રામ અને સિક્વન્સ, બરાબર? તો સિક્વન્સ ડાયાગ્રામ કસ્ટમર કઈ રીતે ઓર્ડર્સનું પેમેન્ટ કરે છે, તો એના માટે મેં એક ઓબ્જેક્ટ લઈ લઉં કસ્ટમર નામ. એક ઓબ્જેક્ટ લઈ લઉં હું ક્રેડિટ સિસ્ટમ. અને એક ઓબ્જેક્ટ લઈ લઉં હું બેંક ડેટાબેઝ. બેંક ડેટા, બરાબર? હવે આ બેંક ડેટાબેઝ અને કસ્ટમર એ ક્રેડિટ સિસ્ટમ કઈ રીતે કામ કરે છે? પેરોલ્સ ક્લાયન્ટ છે તો એ પૈસા કઈ રીતે ચૂકવે છે ક્રેડિટ સિસ્ટમમાં, એના રિલેટેડ પેરોલ સિસ્ટમનો ડાયાગ્રામ છે. તો પહેલું આપણે ક્લાયન્ટ આ ક્રેડિટ સિસ્ટમમાં શું થાય છે, તો કે લોગ ઇન થાય છે. શું થાય છે? લોગ ઇન થાય છે. જો એના દરેકે દરેક મેસેજ એની સિક્વન્સમાં ન્યુમેરિક રિપ્રેઝન્ટ કરે છે. શું કરે છે? સિક્વન્સમાં રિપ્રેઝન્ટ કરે છે. ઓકે, તો પહેલાં શું થશે ક્રેડિટ સિસ્ટમમાં? તો કે લોગિન થશે. તો આપણે લોગિન, જો લોગિન સક્સેસફુલ હશે તો એને મેસેજ મળી જશે લોગિન સક્સેસ. તો પછી એને એ શું કરશે એની? તો કે ટ્રાન્ઝેક્શન્સ કરવા માટે રિક્વેસ્ટ કરશે. તો લોગિન સક્સેસફુલ ક્યારે થશે? ક્યારે થશે? લોગિન માટે રિક્વેસ્ટ કરશે તો લોગિન સક્સેસફુલ ક્યારે થશે? તો કે બેંકના અંદર એને એને શું કરવું પડશે? તો કે વેલિડ ડિટેલ્સ નાખવી પડશે લોગિન થવા માટે. ઓકે, આ જો ડિટેલ્સ વેલિડ હશે શું છે, જો ડિટેલ્સ વેલિડ હશે તો ઇટ લોગિન સક્સેસફુલ ક્રિએટ થશે. કે આપણે વેલિડ ડિટેલ્સ સક્સેસ, વેલિડેશન સક્સેસ. જો આ સક્સેસ હશે તો એને શું મેસેજ મળશે? કે લોગિન સક્સેસ, લોગિન સક્સેસ, એવું લખી. જો લોગિન સક્સેસ થઈ જશે તો એ શું કરશે? તો કે આ લાઇફલાઇન લાંબી કરવા માટે તમે એને સિલેક્ટ અને ડ્રેગ કરી શકો છો, બરાબર?
तो लाइफलाइन ने ड्रेग करवा माटे आ रीते जो लॉग इन सक्सेस हशे तो कस्टमर शू करशे तो के अंदर ट्रांजेक्शन्स करशे शू करशे ट्रांजेक्शन्स करशे तो क्लाइंट ट्रांजेक्शन्स माटे रिक्वेस्ट करशे ट्रांजेक्शन्स तो ट्रांजेक्शन्स माटे रिक्वेस्ट करशे एटले नी आ ट्रांजेक्शन्स माटे એનું અકાઉન્ટ ચેક થશે તો એ શું કરે છે તો કે એ વેલિડ ક્યારે છે ટ્રાન્ઝેક્શન્સ તો કે જ્યારે એની ડિટેલ્સ ના અંદર હશે ત્યારે ડિટેલ્સ ટ્રાન્ઝેક્શન્સ માટે રિક્વેસ્ટ કરે છે વેલિડ ટ્રાન્ઝેક્શન वेलिड ट्रांजेक्शन जो ट्रांजेक्शन्स वेलिड हशे लखी दिए वेलिड सक्सेस वेलिड सक्सेस ડ્રો અમુક વખતે ના થાય તો તમે ફરીથી ડ્રો કરી શકો છો તો પછી તમે અહીંયાથી લાઈફ લાઈન ડ્રો કરી શકો છો બરાબર હવે જો બરાબર ઘણી વાર ડ્રો કરવામાં આ પ્રોબ્લેમ્સ આવી શકે છે બરાબર તો તમે અહીંયા વેલિડ લખી છો વેલિડ ટ્રાન્ઝેક્શન वेलिड ट्रांजेक्शन्स जो ये वेलिड हशे जो ट्रांजेक्शन सक्सेस हशे सक्सेस लखी दो तो ये शू करशे तेने शू कहीए ट्रांजेक्शन्स सक्सेसफुली एवो मेसेज मळी के ट्रांजेक्शन સક્સેસ હવે માની લો કે એને કોઈ ઈચ્છા થઈ કે ભાઈ મારે મારો પિન ચેન્જ કરવો છે શું કરવું છે પિન ચેન્જ તો માની લો કે કોઈ કસ્ટમર એ પિન ચેન્જ કરવા માટે રિક્વેસ્ટ કરે છે પિન ચેન્જ પિન ચેન્જ તો એને શું કરવું પડે તો કે એની ડિટેલ્સ અપડેટ કરવી પડે શું કરવું પડે એની ડિટેલ અપડેટ કરવી ની ડિટેલ અપડેટ કરવી પડે કોઈ પિન ચેન્જ કરવા માટે ડિટેલ અપડેટ કરવી જો ડિટેલ્સ અપડેટ થઈ જાય તો એને રિસ્પોન્સ મળે છે તો ડિટેલ ઇઝ અપડેટેડ અપડેટેડ લખી દો અપડેટેડ તો એને શું થશે તો કે પિન ચેન્જ સક્સેસ પિન ચેન્જ સક્સેસ
બરાબર. તો એક આ સિમ્પલ ડાયાગ્રામ, સિક્વન્સ ડાયાગ્રામ તમારે સામે ડ્રો કર્યો છે, હવે એને સમજીએ. એટલા કોઈને કોઈ ડાઉટ્સ હોય તો ક્લિયર થઈ ગયું. આ ડાયાગ્રામ શેનો છે? તો કે કોઈ સિસ્ટમ, પેરોલ સિસ્ટમના અંદર કોઈ ક્લાયન્ટ ક્રેડિટ સિસ્ટમ થ્રુ કઈ રીતે પેમેન્ટ કરે છે એના રિલેટેડ છે, બરાબર. તો કસ્ટમર જે છે એ શું કામ કરે છે? તો કે પહેલાં ક્રેડિટ સિસ્ટમમાં લોગિન થાય છે, બરાબર. તો લોગિન થવા માટે એને બેંક ડેટાબેઝ સાથે ક્રેડિટ સિસ્ટમ કનેક્ટેડ હશે. આ ઓબ્જેક્ટ ડાયાગ્રામ્સ પણ કહી શકાય છે. કોને? સિક્વન્સ ડાયાગ્રામ. એવું કે આપણે સ્ટડી કર્યું હતું કે સિક્વન્સ ડાયાગ્રામ, ઈચ એન્ડ એવરી કમ્પોનન્ટ હેવ અ સિક્વન્શિયલી વર્ક, સિક્વન્સમાં કામ કરવા જોઈએ, બરાબર. તો સિક્વન્સ ડાયાગ્રામ્સના અંદર તમે જોઈ શકો છો કે સિક્વન્સ ડાયાગ્રામ્સ દરેકે દરેક મેસેજ જુઓ કોલેબરેશન્સના જેમ જ સિક્વન્સમાં કામ કરે છે, બરાબર. દરેકે દરેક ટ્રાન્ઝેક્શન્સ સિક્વન્સમાં કામ કરે. તો કસ્ટમર જે છે એ ફર્સ્ટ, સૌ પ્રથમ શું કરે છે? તો કે લોગિન થાય છે ક્રેડિટ. જો વેલી, એના માટે લોગિન થવા માટે એ શું નાખશે? ડિટેલ્સ, વેલિડ ડિટેલ્સ. જો ડિટેલ્સ વેલિડ સક્સેસફુલ થઈ જશે તો એ શું થઈ જશે? લોગિન થઈ જશે. પછી એ શું કરશે? તો કે ટ્રાન્ઝેક્શન્સ કરશે. શું કરશે? ટ્રાન્ઝેક્શન. જો ટ્રાન્ઝેક્શન્સ એના અમાઉન્ટ પ્રમાણે ટ્રાન્ઝેક્શન્સ કરશે તો એ વેલિડ ટ્રાન્ઝેક્શન સક્સેસ થશે. તો એને ક્લાયન્ટને શું મળશે? ટ્રાન્ઝેક્શન સક્સેસ. પણ માની લો કે કોઈ ક્રેડિટ સિસ્ટમનો એને પાસવર્ડ ચેન્જ કરવો હોય, પિન ચેન્જ, તો પિન ચેન્જ કરવા માટે શું કરવું પડે? એને ડિટેલ્સ અપડેટ કરવું, બરાબર. અને એ ડિટેલ્સ અપડેટેડ સક્સેસફુલી થઈ જાય તો એનો પિન સક્સેસફુલી ચેન્જ થઈ જાય, બરાબર. ઇન શોર્ટ કહેવાનો મતલબ મારો એ જ છે કે તમે સિક્વન્સ ડાયાગ્રામને ઇન્ટરેક્શનલ ડાયાગ્રામ્સ કહી શકો છો. શું કહી શકો છો? ઇન્ટરેક્શનલ ડાયાગ્રામ. તો આ ઇન્ટરેક્શનલ ડાયાગ્રામ આ તમે લાઇફ લાઇન્સ યુઝ કરો છો. તો કોલેબરેશન્સ ડાયાગ્રામ અને ઓબ્જેક્ટ ડાયાગ્રામ્સમાં આ જ, સોરી, સિક્વન્સ ડાયાગ્રામમાં એક આ ડિફરન્સ છે કે ભલે બંને ઓબ્જેક્ટ ડાયાગ્રામ છે, બંનેના મેસેજ સિક્વન્સિંગમાં તમારે યુઝ કરવા પડે છે, બરાબર. પણ આ લાઇફ લાઇન્સ રીતે યુઝ થાય છે, બરાબર. આ તમારે એને ડ્રેગ એન્ડ ડ્રોપ કરવી પડે છે આ લાઇફ લાઇન. તો સિક્વન્સ ડાયાગ્રામ પ્રોપર ક્રિએટ થાય એવું કહી શકાય, અધરવાઇઝ ના કહી શકાય, બરાબર. જેને સિક્વન્સ ડાયાગ્રામ કહી, બરાબર. આ ડાયાગ્રામ્સમાં કોઈ ડાઉટ, કોઈ ક્વેશ્ચન્સ, કોઈ ક્વેરી હોય તો તમે પૂછી શકો છો, બરાબર. નેક્સ્ટ ડાયાગ્રામ્સ આ જોઈએ આપણે, પેરોલ, ઓલ બેંક સિક્વન્સ, પેરોલ બેંક સિક્વન્સ. હવે નેક્સ્ટ ડાયાગ્રામ ડ્રો કરીએ, કમ્પોનન્ટ ડાયાગ્રામ. કયો ડાયાગ્રામ? કમ્પોનન્ટ ડાયાગ્રામ. કે પેરોલ સિસ્ટમમાં કમ્પોનન્ટ ડાયાગ્રામ્સ કઈ રીતે કામ કરે. તો મોડેલ્સ અંદર એડ ડાયાગ્રામ્સ, બરાબર. અને ક્લોઝ કરી દઈએ મોડેલ્સ ફાઇલ ન્યૂ, અને મોડેલ્સ અંદર એડ ડાયાગ્રામ્સના અંદર કયો ડાયાગ્રામ એડ કરવાનો છે? તો કે કમ્પોનન્ટ ડાયાગ્રામ. થઈ ગયું કમ્પોનન્ટ ડાયાગ્રામ. કઈ સિસ્ટમ બનાવવાની છે? તો કે પેરોલ સિસ્ટમ. આ પેરોલ સિસ્ટમ બનાવવા માટે આપણે શું કરવું પડશે? તો કે અલગ અલગ કમ્પોનન્ટ યુઝ કરવા. તો મારે આ સિસ્ટમ બનાવવા માટે હું પહેલો કમ્પોનન્ટ બનાવું છું, પેરોલ મેનેજમેન્ટ સિસ્ટમ. એ કમ્પોનન્ટ બનાવી,
પહેલો કમ્પોનન્ટ કઈ સિસ્ટમ? પેરોલ મેનેજમેન્ટ. આ કમ્પોનન્ટ કઈ રીતે કામ કરે તો એના માટે આ ડાયાગ્રામ માટે આ કમ્પોનન્ટ કામ કરે છે. એમાં એક છે પહેલો પેરોલ કમ્પોનન્ટ, બીજો કમ્પોનન્ટ યુઝ થાય છે એ છે સેલેરી, બરાબર. થર્ડ કમ્પોનન્ટ જે છે એ છે એમ્પ્લોય. ફોર્થ કમ્પોનન્ટ જે છે એ છે એપ્રિલિયસ. એફરન્સ ફોર્થ વન છે વર્કિંગ પોઈન્ટ. આટલા કમ્પોનન્ટ યુઝ થાય છે સામા કમ્પોનન્ટ ડાયાગ્રામ ઓફ કમ્પોનન્ટ ડાયાગ્રામ ઓફ પેરોલ સિસ્ટમ. આટલા ડાયાગ્રામ્સ યુઝ પેરોલ મેનેજમેન્ટ. ખ્યાલ અને બીજા અધર આઉટ ઓફ સિસ્ટમમાં આટલા કમ્પોનન્ટ્સ કામ કરે છે કયા છે? તો કે છે એક જે છે એ છે સિક્યોરિટી. સિક્યોરિટી બીજો કમ્પોનન્ટ જે છે એ પ્રિસિસ્ટન્સ છે. પ્રિસિસ્ટન્સ અને થર્ડ વન છે એ ડેટાબેઝ. ડેટાબેઝ સિક્યોરિટી, પ્રિસિસ્ટન્સ અને ડેટાબેઝ. આટલા કમ્પોનન્ટ્સ પેરોલ સિસ્ટમમાં યુઝ થાય છે. હવે આ કમ્પોનન્ટ વચ્ચેની રિલેશનશિપ રિપ્રેઝન્ટ કરીએ. તો કે કમ્પોનન્ટ ડાયાગ્રામ્સ એ રિયલાઇઝેશન્સ યુઝ કરે છે, ઇન્ટરફેસ રિયલાઇઝેશન્સ દરેકે દરેક કમ્પોનન્ટ સાથે. કમ્પોનન્ટ રિયલાઇઝેશન કેમ ભાઈ? કમ્પોનન્ટ રિયલાઇઝેશન આ કમ્પોનન્ટ રિયલાઇઝેશન આ દરેકે દરેક કમ્પોનન્ટ એકબીજા સાથે શું દર્શાવે છે? પાથ, કમ્યુનિકેશન પાથ. દરેકે દરેક કમ્પોનન્ટ એકબીજા સાથે કનેક્ટેડ. બરાબર. અને આ પણ કમ્પોનન્ટ્સ આ જે અધર કમ્પોનન્ટ્સ એ કોના સાથે કનેક્ટેડ છે? તો કે પેરોલ સિક્યુરિટી સાથે,
બરાબર સિક્યુરિટી પ્રિસિસ્ટ આના સાથે પ્રિસિસ્ટન્સ સાથે બરાબર મતલબ એકબીજા સાથે કનેક્ટેડ છે આ બધા એમ્પ્લોય ડેટાબેઝ સાથે એપ્રિલ્સ રિસિસ્ટન્સ સાથે એકબીજા સાથે વર્કિંગ પોઈન્ટ ડેટાબેઝ વર્કિંગ પોઈન્ટ રિસિસ્ટન્સ એપ્રિલ્સ એ પણ ડેટાબેઝ સાથે નોડ લિંક પણ એપ્રિલ્સ સિક્યોરિટી સાથે મીન્સ કે એક બધા એકબીજા સાથે શું છે જોઈન્ટેડ છે આનો મતલબ એવો થાય કે કમ્પોનન્ટ ડાયાગ્રામ્સ પણ પ્રિસિસ્ટન્સ છે એ કોના સાથે ઇન્ટરફેસ ક્રિએટ કરે છે તો કે ડેટાબેઝ સાથે ઇન્ટરફેસ ક્રિએટ કરે શું કરે છે ડેટાબેઝ સાથે ઇન્ટરફેસ એ ઇન્ટરફેસ આ તમે જોઈ શકો છો બરાબર તમે એની અંદર લિંક્સ એડ કરી શકો તો ઇન્ટરફેસ એ ક્રિએટ થાય છે બરાબર આ ડેટાબેઝ આના સાથે કનેક્ટેડ આ ઇન્ટરફેસનું નામ આપણે આપીએ ડેટાબેઝ કનેક્શન ડેટાબેઝ કનેક્શન રિસિસ્ટન્સ ડેટાબેઝ કનેક્શન ડેટાબેઝ કનેક્શન ઇન્ટરફેસ ક્રિએટ બરાબર ડેટાબેઝ કનેક્શન જે ઇન્ટરફેસ ક્રિએટ બીજો ઇન્ટરફેસ પેરોલ સિસ્ટમ્સ એ ક્રિએટ કરે છે બરાબર જેને આપણે સિસ્ટમ ઓફ પેરોલ મેનેજમેન્ટ શું કહીએ છીએ સિસ્ટમ ઓફ પેરોલ મેનેજમેન્ટ બરાબર બરાબર ઘણી વાર ના ડ્રો થાય તો તમે બ્લોક ફરીથી ક્રિએટ કરી શકો છો બરાબર જેને આ પ્રમાણે એક ઇન્ટરફેસ ક્રિએટ થયો સિસ્ટમ પેરોલ મેનેજમેન્ટ બરાબર બીજું કે તમે સિસ્ટમ્સ અકોર્ડિંગ દરેકે દરેક સિસ્ટમ શું રિપ્રેઝેન્ટ કરે છે તો કે ઇન્ટરફેસ ક્રિએટ કરાવો છો ઇન્ટરફેસ ક્રિએટ દરેક ઇન્ટરફેસ ક્રિએટ બરાબર આ પણ ઇન્ટરફેસ ક્રિએટ
નહીં, દરેકે દરેક ઇન્ટરફેસનું નામ છે. અહીંયા તમે ઇન્ટરફેસ ક્રિએટ કરી શકો, અને એ ઇન્ટરફેસ ના નામ લખીશ એટલે તમને વધારે ખ્યાલ આવશે. તો એક લિંક છે અને એક ઇન્ટરફેસ છે. પહેલાં આપણે લખીએ ડેટા એક્સેસ. એક્સેસ બરાબર. સેકન્ડ ઇન્ટરફેસ છે એનું નામ છે, એ પણ ડેટા એક્સેસ કરે છે. થર્ડ ઇન્ટરફેસ છે, આ બધે દરેકે દરેક ઇન્ટરફેસ શું કરે છે? ડેટા એક્સેસ કરે છે. ડેટા એક્સેસ દરેકે દરેક. તો શું છે પેરેલલ સિસ્ટમ? તો કે અલગ અલગ કમ્પોનન્ટ એ કઈ રીતે કોલેબોરેશન થાય છે. તો આપણે સૌ પ્રથમ પેલા કમ્પોનન્ટ્સ ડ્રો કર્યા. આ કમ્પોનન્ટ છે, આ સિલેક્ટેડ જે દેખાય છે બધે કે દરેક શું છે? કમ્પોનન્ટ. બરાબર. આ જે ગ્રાઉન્ડેડ તમને દેખાય છે, ધીસ ઇઝ ધ ઇન્ટરફેસ. જો અહીંયા છે ઇન્ટરફેસ, તમે ફ્રેમ, ડિપેન્ડન્સી, ઇન્ટરફેસ, રિયલાઇઝેશન્સ, કમ્યુનિકેશન્સ, પાથ દરેકનો યુઝ કરી શકો છો. ડિપેન્ડન્સી બરાબર, દરેકનો યુઝ કરી શકો છો. હેલા, તો હવે સમજીએ સિસ્ટમ કે પેરેલલ સિસ્ટમ્સ કઈ રીતે કામ કરે છે. તો પેરેલલ મેનેજમેન્ટ સિસ્ટમ એક એ સિસ્ટમ ઇન્ટરફેસ ક્રિએટ કરે છે, જેને આપણે સિસ્ટમ ઓફ પેરેલલ મેનેજમેન્ટ કહીએ છીએ. શું કહીએ છીએ? સિસ્ટમ ઓફ પેરેલલ મેનેજમેન્ટ. આ પેરેલલ મેનેજમેન્ટ કમ્પોનન્ટ કેટલા કમ્પોનન્ટ સાથે કામ કરે છે? તો એમાં આપણે વાત કરી કે પેરેલલ પોતે, બીજો એમ્પ્લોય, સેલરી, એપ્રેસિયલ્સ અને વર્કિંગ. આ જે મિડલ વેર જે ક્રિએટ થાય છે, પેરોલ, સેલરી, એમ્પ્લોય બરાબર, આ કોના ઉપર ડિપેન્ડેડ છે? તો કે પેરોલ મેનેજમેન્ટ સિસ્ટમ ઉપર ડિપેન્ડેડ. આ કમ્પોનન્ટ્સ જે ઈચ એન્ડ એવરી કમ્પોનન્ટ વિલ રિપ્રેઝન્ટ અ ઇન્ટરફેસ. દરેકે દરેક ઇન્ટરફેસ એ ડિપેન્ડેડ પણ છે અને ઇન્ટરફેસ પણ ક્રિએટ કરાવે છે. બરાબર, તમે જોઈ શકો છો. આ જો રાઉન્ડેડ યુઝ કર્યું છે, દેખાય છે રાઉન્ડેડ. એક લિંકમાં લિંક મૂકી છે અને બીજામાં મેં રાઉન્ડ મૂક્યો છે, ઇન્ટરફેસ મૂક્યો છે, સોરી. તો શું કહે છે? કે દરેકે દરેક કમ્પોનન્ટ એકબીજા ઉપર ડિપેન્ડેન્ટ પણ છે અને ઇન્ટરફેસ પણ રિપ્રેઝન્ટ કરે. એ જ રીતે અધર કમ્પોનન્ટ જે છે, સિક્યોરિટી કમ્પોનન્ટની સિક્યોરિટી છે, રેસિસ્ટન્સ છે અને ડેટાબેઝ, એ પણ એકબીજા સાથે શું છે? લિંક્સ સાથે કનેક્ટેડ છે, ઇન્ટરફેસ સાથે કનેક્ટેડ. બરાબર, જેને આપણે કમ્પોનન્ટ ઓફ પેરોલ મેનેજમેન્ટ કહીએ છીએ. ડિપેન્ડન્સી રિલેશનશીપ શું રિપ્રેઝન્ટ કરે છે? આપણે વાત કરી હતી કે એક કમ્પોનન્ટ એ બીજા કમ્પોનન્ટ પર ડિપેન્ડેડ હોય, એ ટાઈમે તમે ડિપેન્ડન્સી અથવા કમ્પોનન્ટનો યુઝ કરી શકો. જે આ ઇન્ટરફેસ એ અલગ અલગ કમ્પોનન્ટ વચ્ચે ઇન્ટરફેસ ક્રિએટ કરે છે. બરાબર, જોઈએ કમ્પોનન્ટ ડાયાગ્રામ્સ ના જે સ્ટ્રક્ચર્સ. કમ્પોનન્ટ્સ ડાયાગ્રામ્સ મીન્સ બરાબર કમ્પોનન્ટ ડાયાગ્રામ
એ શું કામ કરે છે. આપણે વાત કરી કે કમ્પોનન્ટ ડાયાગ્રામ આર ડિફરન્ટ ટર્મ્સ ઓફ બિહેવિયર, અલગ અલગ ટાઈપ્સ ઓફ બિહેવિયર રિપ્રેઝન્ટ કરે છે, બરાબર. અને એની આપણે નેમ્સ ઓફ કમ્પોનન્ટના સિમ્બોલ્સની વાત કરી હતી લાસ્ટ ટાઈમ, કમ્પોનન્ટ ડાયાગ્રામ્સ જ્યારે સ્ટડી કરી ત્યારે, બરાબર. કમ્પોનન્ટ ડાયાગ્રામ્સ કઈ રીતે કામ કરે છે, આ હતા બેઝિક કમ્પોનન્ટ, કમ્પોનન્ટ ઇન્ટરફેસ ડિપેન્ડન્સી અને પોર્ટની વાત કરી. તો આ જો સિમ્બોલ આ ટાઈપ્સનો યુઝ થાય છે, જેને આપણે યુનિટ બ્લોક ઓફ સિસ્ટમ કહેતા હતા. શું કહેતા? યુનિટ બ્લોક ઓફ સિસ્ટમ. આ શું છે? યુનિટ બ્લોક ઓફ સિસ્ટમ. ધીસ ઇઝ ધ કમ્પોનન્ટ. આ શું છે? કમ્પોનન્ટ છે, જેને આપણે બ્લોક ઓફ સિસ્ટમ કહેતા. એ શું કહે છે? આ સ્લાઇટલી હાયર એબસ્ટ્રેક્શન ધેન ક્લાસીસ. અલગ અલગ ક્લાસનું સ્લાઇટલી એબસ્ટ્રેક્શન્સ કરે છે. અને એ રિપ્રેઝન્ટ શામાં કરે છે? તો રેક્ટેન્ગ્યુલર્સમાં રિપ્રેઝન્ટ કરે છે, બરાબર. એને આપણે કમ્પોનન્ટ્સ યુઝ કરતા હતા. એ જ રીતે ઇન્ટરફેસમાં બે યુઝ થતા, એક સેમી સર્કલ અને સ્મોલ સર્કલ. જે રિક્વાયર્ડ કમ્પોનન્ટ અને પ્રોવાઈડ કમ્પોનન્ટ માટે યુઝ થતો. તો અત્યારે આપણે ફૂલ સર્કલની વાત કરી છે. એ રીતે તમે સેમી સર્કલ્સનો પણ યુઝ કરી શકો, બરાબર. કમ્પોનન્ટ ઇન્સ્ટન્સ પણ તમે ક્રિએટ કરી શકો, બરાબર. તો આજે આપણે બે ડાયાગ્રામ્સ ડ્રો કર્યા, બરાબર. કયા? તો એક તો પહેલાં આપણે કર્યો કોલેબોરેશન્સ ડાયાગ્રામ ઇન પેરોલ સિસ્ટમ. એના પછી આપણે સિક્વન્સ ડાયાગ્રામ્સ પેરોલની, આપણે બેંક્સ થ્રુ કઈ રીતે કામ કરે છે એની વાત, બરાબર. અને એના પછી આ જોયું કમ્પોનન્ટ ડાયાગ્રામ્સ ઓફ પેરોલ સિસ્ટમ, બરાબર. તો આટલા સુધી કોઈ ડાઉટ, કોઈ ક્વેરી, કોઈ ક્વેશ્ચન્સ હોય તો તમે પૂછી શકો, બરાબર. તો આટલા સુધી રાખીએ કમ્પોનન્ટ ડાયાગ્રામ ઓફ પેરોલ સિસ્ટમ, બરાબર. તો આજે ત્રણ ચલા, એક આ કમ્પોનન્ટ ડાયાગ્રામ્સ, બીજો બતાવી દઉં કે બેંક સિસ્ટમનો આપણે સિક્વન્સ ડાયાગ્રામ્સ, અને આપણે કમ્પોનન્ટ પેરોલ. એના પછી આપણે સિક્વન્સની વાત કરી અને એક બીજો ડાયાગ્રામ્સ જો, જેને આપણે કોલેબોરેશન્સ પેરોલની વાત કરી. જે આ ડાયાગ્રામ તમે દરેકે દરેક ડાયાગ્રામ્સને ફોર્મેટેડ પણ કરી શકો છો, બરાબર. તો આટલા સુધી રાખીએ. કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેરી હોય, કોઈ ક્વેશ્ચન્સ હોય તો તમે પૂછી શકો છો, બરાબર. આટલા સુધી રાખી. થેન્ક યુ.